येनं तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्कितम्। वन्देऽहं श्रीगुरुं श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपसाग्रजातं सहगण रघुनाथं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोस्तुते। तप्त काञ्चन गौरांगी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण हरे कृष्ण सर्वेने। हरे कृष्ण प्रभुजी। कृष्ण हरे कृष्ण माताजी। हरे कृष्ण। धन्यवाद राजेंद्र प्रभुजी। हरे कृष्ण प्रभुजी। सर्वेने। दंडवत हरे प्रणाम। कृष्ण। दंडवत प्रणाम शशि माताजी। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने इति नामिने। नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। हरे कृष्ण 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 हरे हरे। તો આજે આપણે લેશું શ્રીમદ ભગવદ્ ગીતાનો 12મો અધ્યાય, જેનું નામ છે ભક્તિ યોગ. નાનો અધ્યાય છે, ફક્ત 20 શ્લોક જ છે. આ 12મો અધ્યાય અને 15મો અધ્યાય બંનેમાં ફક્ત 20 શ્લોક છે અને બંને સૌથી નાના અધ્યાય છે. અને આમ જોવા જઈએ તો બંને બહુ સરસ અને અગત્યના અધ્યાય છે. હવે આ અધ્યાય જે છે અર્જુનના એક પ્રશ્ન દ્વારા શરૂ થાય છે. અર્જુન પ્રશ્ન પૂછે છે. બેકગ્રાઉન્ડ પ્લીઝ બંધ કરી દેજો ને, જેનો અવાજ, કોનો અવાજ આવે છે? હરે કૃષ્ણ. વિજય માતાજી, આપને કોસ્ટ બનાવું છું. કોઈનો બેકગ્રાઉન્ડ અવાજ આવતો એનો બંધ કરી દેજો ને. પૂર્વી માતાજીનો આવે છે. પૂર્વી માતાજી આપને મ્યુટ કર્યા છે. તો અર્જુનના પ્રશ્ન દ્વારા અધ્યાય શરૂ થાય છે. પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત અથવા તો નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી મારે વધારે પૂર્ણ સિદ્ધ કોને માનવા? એટલે કે જે લોકો માની લો નિરાકાર, નિર્વિશેષ, નિર્ગુણ એ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય, અને આને આવી રીતે પ્રાપ્ત કરવાની કોણ કોશિશ કરતા હોય? જે લોકો નોર્મલી અષ્ટાંગ યોગ અને હઠ યોગી હોય એ લોકો. અને બીજી બાજુ કોણ? તો કે ભાઈ જે લોકો ભગવાનની સાકાર રૂપમાં, ભગવાનની દ્વિભુજા રૂપમાં, ભગવાનના શરીરધારી રૂપમાં ભગવાનની ભક્તિ કરતા હોય, ભગવાનની સેવા કરતા હોય, ભગવાનના દર્શન કરતા હોય, ભગવાનને એવી રીતે પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય. તો આના સંદર્ભમાં પૂછે છે કે વધારે પૂર્ણ અથવા વધારે સક્સેસફુલ અથવા વધારે આગળ પડતો કોને માનવો? તો આના સંદર્ભમાં પેલા પ્રશ્ન અર્જુનને ક્યાંથી ઉદ્ભવ્યો છે? ગઈકાલના અધ્યાયમાંથી આપણે જોઈએ એના કનેક્શન રૂપે. તો ગઈકાલના અધ્યાયમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ છેલ્લા શ્લોકમાં જણાવે છે
54મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, કે જે રૂપમાં હું તારી સામે ઊભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. એટલે કે જો ભગવાન વિશે જાણવું હોય, ભગવાનને સમજવું હોય, ભગવાનના આપણા જ્ઞાન વિશે આપણે મેળવવું હોય, તો ભગવાનને આપણે સાકાર રૂપમાં અથવા ભગવાનના દ્વિભુજા સરસ મજાનું મુરલી મનોહર શ્યામ સુંદર રૂપમાં આપણે ભગવાનને ભક્તિ કરીએ, તો જ આપણા માટે સહજ થાય છે ભગવાનને પ્રાપ્ત કરવા. એટલે કે આના સંદર્ભમાં હવે અર્જુનને પ્રશ્ન થાય છે કે જેમ ભગવાને કીધું કે કેવળ ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, તો અર્જુનને પ્રશ્ન થાય છે કે ભાઈ 6ઠ્ઠા અધ્યાયમાં જે ભગવાનને ધ્યાન યોગમાં આપણને બતાવ્યું, તો જે લોકો નિરાકાર, નિર્વિશેષ અથવા નિર્ગુણ રૂપે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય, તો એ બેમાં કોણ વધારે સારો? આપણે જેમ કે ઘણીવાર શું ક્લાસરૂમમાં હોય ને, 2 વિદ્યાર્થી હોય, તમે જોજો. એક વિદ્યાર્થી શું હોય, ખાલી રટણ પટ્ટી કરી લે અને કંઈ સમજે કરે કાંઈ નહીં. અને એક વિદ્યાર્થી કેવો હોય, જે થોડું ઘણું સમજે કરે અને પછી એને યાદ રાખવાની કોશિશ કરે. તો આ બેમાંથી કોણ વધારે સારું કહેવાય? શું કહેશો આપ મને? સમજીને જે સમજીને કરે તે સારું. સમજીને કરે ઈ બરાબર ને? તો જે લોકો ભગવાનના ભક્ત હોય છે ને, જેમ આપણે આગલા અધ્યાયમાં જોયું ને, ભગવાન એને ઓટોમેટિકલી બધું જ્ઞાન આપી દે છે. જે લોકો ખાલી રટીને જાતા હોઈ શકે એક્ઝામ હોલમાં આવે, જેવું પેપર એની સામે આવે, જરાક ગભરાઈ જાય, બધું ભૂલી જાય, એને યાદ ન રહે. કારણ કે રટવામાં છે ને એને કન્ટિન્યુઅસલી પોતાને એને સતત એમાં કન્ટિન્યુઅસલી ચિંતન રાખવું પડે છે. ત્યારે યાદ રાખેલું ઓલું શું કહેવાય, આપણે સમજીને જેને યાદ રાખેલું હોય ને, એકવાર સમજી લીધું એટલે કે ના ચિત્તમાં, એના મનમાં છે ને ઉતરી ગયું. પછી શું છે, એના હિસાબે પોતે એને વર્ણવી બી શકે. અને એમાં જો સારી રીતે યાદ રાખી લે, તો પોતે સમજેલું બી હોય અને યાદ બી રાખેલું હોય, તો એમાં એને ઓર સરસ રીતે પોતે પ્રેઝન્ટ કરી શકે. હવે આના સંદર્ભમાં આવી રીતે અર્જુનના મનમાં પ્રશ્ન થાય છે, એ બેમાંથી કોણ સારું? તો ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં એકદમ સ્પષ્ટ જવાબ આપે છે. જેમ આપણે સરસ મજાની સીધી લાઈન કેમ દોરી દઈએ બે વચ્ચે, એવી રીતે ભગવાન સીધી લાઈન દોરીને કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. ક્યાંય કિંતુ પરંતુ કાંઈ નહીં, ઇફ એન્ડ બટ કાંઈ નહીં. એકદમ સ્પષ્ટ ભગવાનનો જવાબ છે કે જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે, એટલે કે ભગવાનને સમજવાની કોશિશ કરે છે, ભગવાનના દ્વિભુજા રૂપને સમજવાની કોશિશ કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજામાં પરાયણ રહે છે. એટલે કે માની લ્યો ઓલા વિદ્યાર્થી જેવો થયો ને, કે જે સમજે પણ છે અને યાદ રાખવાની પણ કોશિશ કરે છે. એટલે કે ભગવાનને પોતે મનમાં ઉતારવાની બી કોશિશ કરે છે, ભગવાન વિશે જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે. સમજાય તો જેટલું સારું, બરાબર જ છે. ન સમજાય તો બી ભગવાનની કૃપા માનીને ભગવાનને વિનંતી કરે છે. એવી રીતે ભગવાનની પૂજા કરવામાં અને ભગવાનની ભક્તિ કરવામાં પોતે પરોવાઈ જાય છે. તો જ્યારે આવી રીતે કોઈ ભગવાનની ભક્તિ કરતું હોય, તો જેમ ભગવાન શ્રી કૃષ્ણે ધ્રુવ મહારાજ ઉપર કૃપા કરી, એને પણ અજ્ઞાનમાંથી જ્ઞાની બનાવી દીધો, તો ભગવાન ઓટોમેટિકલી એના ભક્તોને છે ને જ્ઞાની બનાવી જ દે છે. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે, એટલે કે વધારે આગળ પડતો અથવા વધારે સક્સેસફુલ, સફળતા પામેલો છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ સિક્કાની બીજી બાજુ બી સમજાવે છે કે જે લોકો આવી રીતે નિરાકાર અને નિર્વિશેષ અથવા નિર્ગુણ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, એ લોકોની સ્થિતિ શું હોય છે. તો 3જા અને 4થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને, એટલે આપણે જાણી ગયા હતા કે ભાઈ આપણે અલગ અલગ ઇન્દ્રિયોને આપણે સંયમિત કરવી પડે. જેમ આપણે અષ્ટાંગ યોગના 6 આપણને સ્ટેપ્સ બતાવે છે ને 6ઠ્ઠા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ. કોણ કહેશે મને ક્યાં જતા 6 સ્ટેપ્સ? આપણે 8 સ્ટેપ્સ, સોરી 6 શું 8? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. બરાબર. એમાં પ્રાણાયામ પછીનું જે પ્રત્યાહાર સ્ટેજ હતું, એમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, બધી ઇન્દ્રિયો પર પોતાના ઉપર સંયમ કેળવેલો હોય છે અને પોતાને ભૌતિક દુનિયાથી પોતે અલિપ્ત થઈ જાય છે. આવી રીતે સંયમ કેળવીને પોતે ભૌતિક દુનિયાથી પોતાને અલગ તારવી શકે છે. તો એટલો ટાઈપનો આપણે સંયમ કેળવી શકીએ? ડેફિનેટલી બહુ જ ડિફિકલ્ટ છે આપણા બધા માટે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ફરીથી સંક્ષિપ્તમાં બધું ચીજ વર્ણવે છે. ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને, ડેફિનેટલી બધા પ્રત્યે સંભાવ રાખે છે. પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તિની પૂર્ણ રીતે પૂજા કરે છે, કે જે ઇન્દ્રિયાનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તનીય છે,
અચલ તથા સ્થિર છે. તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. એટલે કે જે લોકો આવી રીતે અષ્ટાંગ યોગ અથવા હઠ યોગ ફોલો કરીને ભગવાનના નિરાકાર પાસામાં, ભગવાનના નિર્ગુણ રૂપમાં, ભગવાનને નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે અને આવી કઠોર સાધના કરીને જો કદાચ સફળ થાય તો એનું પણ રિઝલ્ટ ભગવાન શ્રી કૃષ્ણ એ બતાવે છે કે અંતે તો મને પ્રાપ્ત કરે છે. તો પછી ભગવાન શ્રી કૃષ્ણે શું કામ એમ પેલા આગલા શ્લોકમાં બતાવ્યું કે ભાઈ જે લોકો ભગવાનની ભક્તિ કરે છે એ વધારે સિદ્ધ છે? તો એના સંદર્ભમાં ફરી પાછા ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5મા શ્લોકમાં ક્લિયર કરે છે કે જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. આપણે પણ જોઈ ગયા હતા અષ્ટાંગ યોગમાં કેટલું બધું કઠિન છે. ઇવન મહેશ પ્રભુજીએ પણ આપણને સમજાવ્યું હતું કે બહુ જ કષ્ટદાયક હોય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ એ જ આપણને કહે છે કે જે લોકો આવી રીતે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એના માટે આગળ પ્રગતિ કરવી છે ને બહુ જ ડિફિકલ્ટ છે. સાથે એનું હવે રીઝન પણ બતાવે છે. શું કારણસર પ્રગતિ કરવી ડિફિકલ્ટ હોય છે? તો કે દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર છે. એટલે કે જ્યાં સુધી આપણું આ શરીર છે ને ત્યાં સુધી, અને શરીરની અંદર જે મન છે ને અને બધી ઇન્દ્રિયો છે ને ત્યાં સુધી આપણે ભગવાનનું આવી રીતે આ કલયુગમાં છે ને આપણે ધ્યાન જ ન ધરી શકીએ કે જેથી કરીને આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. તમે જોજો કોઈ પણ ચીજ આપણે ક્યારેક કંઈક વાંચવા બેઠા હોઈએ અથવા કંઈક સાંભળવા બેઠા હોઈએ, માની લો આપણે અત્યારે જેમ કે આ ક્લાસ તમે બધા એટેન્ડ કરો છો, સાંભળતા હશો, પણ કદાચ તમારું મન જો એમાં ન લાગે, મન બીજે ક્યાંય જતું હોય તો 5-10 મિનિટ જો એમ 2-3 મિનિટ બીજે વહી જાય ને તો આપણે શું કીધેલું અથવા શું સાંભળેલું છે ને આપણને ખ્યાલ ન હોય. જસ્ટ એ ખાલી એક્સપેરિમેન્ટ કરીને જોજો. એવી જ રીતે કોઈ ચીજ વાંચન આપણે કરતા હોઈએ પણ આપણું મન જરાક બીજે ક્યાંક વયું જાય તો આપણે આખું પેજ વાંચી લઈએ, પછી આપણને ખબર જ ન પડે કે આખા પેજમાં લખ્યું હતું શું. આપણે જસ્ટ એ ખાલી અક્ષર વાંચતા હોય, મન બીજે હોય, આંખથી આપણે વાંચી ગયા, ખબર જ ન પડી કે પાનામાં આપણે વાંચ્યું શું. એવી રીતે સાંભળતા બી હોય તો બી થાય. તમે ઘણીવાર જોજો 2 માણસો બી જ્યારે મળે છે ત્યારે સામસામે એકબીજા સાથે વાત કરતા હોય અને બીજા માણસનું ધ્યાન માની લો બીજે હોય ને તો એ ઓલા માણસને શું સંભળાણું અને શું બોલ્યો ને કંઈ ખબર જ ન હોય. પછી ઓલો જે માણસ બોલતો હોય ને ઓલા માણસને પૂછે ને શું કીધું મેં, બોલતો? અરે હા, મારું ધ્યાન નહોતું જરાક, ફરીથી બોલતો, મારો ખ્યાલ નહોતો જરાક. એટલે કે આવી જ રીતે આપણું મન છે. આપણે સામે આપણે વાંચતા હોઈએ, સાંભળતા હોઈએ, કોઈ મનુષ્ય બોલતો હોય પણ જો આપણું ઇન્દ્રિયો ત્યાં હોય છે પણ આપણું જો મન બીજે હોય ને તો પણ આપણને કાંઈ એની અસર થતી નથી. તો હવે જ્યારે ધ્યાન ધરવા બેસીએ અને એ પણ નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં, એટલે કે એકદમ જેમ કે ને જે ઘણા લોકો આ લોકો કેવી રીતે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, એક જ્યોતિ અથવા એક શક્તિના રૂપમાં માને છે અને એવી રીતે ભગવાનનું એમ ચિંતન કરે છે કારણ કે ભગવાનની નિરાકાર સમજે છે. તો પછી ક્યાંથી એનું મન એમાં લાગે? આજે કોઈ ચીજ આપણી સામે છે, માની લ્યો એક માણસ ઊભો છે, પુસ્તક ઊભું છે, આપણે આ બધી સિસ્ટમ ઊભેલી જે સાંભળીએ છીએ તો પણ આપણું જો મન બીજે ભટકી જાય છે તો આપણને ખબર નથી રહેતી. તો પછી વગર આવું કાંઈ વગર આપણે નિરાકાર અને નિર્વિશેષ ઉપર કેવી રીતે આપણે ફોકસ અને કન્સન્ટ્રેટ કરી શકીએ? એ જ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે અહીંયા કે આ જ્યાં સુધી શરીર છે અને શરીરની અંદર મન છે ત્યાં સુધી આપણે આવી ટાઈપની સાધના આપણે કરી જ ન શકીએ. એટલા માટે આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ભક્તિ કરે છે એ વધારે સિદ્ધ છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં કહે છે, પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન ધરે છે, તેમને માટે હે પાર્થ, હું જન્મ મરણની સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. એટલે કે અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4 ચીજ બતાવે છે અને 4 ચીજ રીતે જો આપણે આવી રીતે ભગવાનની ભક્તિ કરીએ તો ભગવાન પોતે કહે છે કે હું એનો તત્કાળ ઉદ્ધાર કરું છું. શેમાંથી? તો કે આ ભૌતિક દુનિયાના ભવસાગરમાંથી. કઈ 4 ચીજ ભગવાને એમ બતાવી? તો કે ભાઈ સર્વ કર્મ મારામાં અર્પિત કરી, એટલે કે નિષ્કામ ભાવે કર્મ કરવાનું, કર્મ તો ક્યારેય છોડવાનું નથી. બીજી ચીજ શું? તો કે અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, એટલે કે મનમાં કાંઈ એવા વિચારો ના લાવ્યા વગર જેટલું થાય એટલું આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું. ત્રીજું, મારી સેવામાં લાગેલા રહી, ભગવાનની જેટલી થાય આપણે અલગ અલગ રીતે જ્યાં જ્યાં આપણને મોકો મળે, જ્યાં જ્યાં આપણને તક મળે આપણને સેવાનો મોકો આપણે ચૂકવો ન જોઈએ. અને ચોથી ચીજ, પોતાના મનને મારામાં સ્થિર કરી, એટલે કે જ્યાં જ્યાંથી મન આપણું ભટકતું હોય, જેમ ભગવાને આપણને 6થા અધ્યાયમાં બતાવ્યા હતા ને 3 ઉપાયો બતાવ્યા હતા. ક્યાં 3 ઉપાય બતાવ્યા હતા ભગવાને આપણને? કોણ કહેશે? 6થા અધ્યાયમાં
મન જ્યાં ભટકતું હોય ત્યાં તેને પાછું વાળી લેવાનું. બરાબર. મનને જો મનને જે કંટ્રોલમાં રાખે, મનને કંટ્રોલમાં રાખે તે જ આપણો મિત્ર છે, અને જો આમ ન કરી તો તે આપણો દુશ્મન છે. એ તો બરાબર છે. ઉપાય ક્યાં બતાવ્યો? ઉપાય આપે એક જ કીધો કે જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી પાછું લાવવાનું. બાકી બે ઉપાય શું બતાવ્યો ભગવાને? કોઈને યાદ છે? ને ભગવાનમાં સ્થિર કરવું. મનને સ્થિર કરવું. ઓકે, બીજા કોઈ જવાબ? 3 ઉપાય બતાવ્યા હતા ભગવાને 6થા અધ્યાયમાં આપણને. ઓકે, ચાલો. તો જે પ્રમાણે કીર્તિ પ્રભુજીએ કીધું, અક્ષય પ્રભુજીએ બતાવ્યું, બંને એક જ ચીજ છે કે ભાઈ જ્યાં જ્યાં આપણું મન ભટકતું હોય ત્યાંથી મનને આપણે વાળવાનું છે. એના સંદર્ભમાં તમને ખ્યાલ હોય તો આપણે 2 એક્ઝામ્પલ લીધા હતા. સાગરના મોજાનો લીધો હતો, અને એક માતા હોય અને બાળક જ્યાં જાતું હોય ત્યાંથી એને વાળીને પાછું લાવતું હોય. બીજું ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે યથા યોગ્ય અભ્યાસ કરવાનો, એટલે કે કન્ટિન્યુઅસલી આપણે પ્રેક્ટિસ કરવાની છે. અને ત્રીજું ભગવાને શું બતાવ્યું હતું કે ભાઈ વૈરાગ્ય કેળવવાનો. આ 3 ઉપાય બતાવ્યા હતા આપણને મનને કંટ્રોલમાં રાખવાના. તો આ રીતે આપણે સમજી શક્યા સતત અભ્યાસ. જે વિજય માતાજી, બરાબર. સતત પ્રોપર અભ્યાસ, કન્ટિન્યુઅસલી આપણે યથાયોગ્ય અભ્યાસ ભગવાન શ્રી કૃષ્ણ વર્ડ વાપરે છે. એટલે કે આ 3 રીતે ભગવાને આપણને બતાવ્યું હતું કે જ્યાં જ્યાં આપણું મન ભટકતું હોય આપણે ભગવાનમાંથી મન ભટકાયેલું આપણે ભગવાનમાં ફોકસ કરવાની આપણે ઉપાય તરીકે આવી રીતે ગોતવાનું. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ 4 ચીજ જો આપણે ફોલો કરીએ ભગવાનની ભક્તિ કરવામાં, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું તત્કાળ એનો ઉદ્ધાર કરું છું. આ જન્મ મૃત્યુ જ ભવ નામના ભવસાગરમાંથી એમને ઉદ્ધાર કરું છું. એટલે ભગવાન જ્યારે આપણો ઉદ્ધાર કરે એટલે કે ફરીથી આપણે મૃત્યુલોકમાં આવવું પડતું નથી. તો આના સંદર્ભમાં છે ને આપણે એક એક્ઝામ્પલ લઈએ. એક હઠ યોગી હોય છે તો અષ્ટાંગ યોગ ફોલો કરે છે, ને એક માનીને આવી રીતે ભગવાનની ભક્તિ કરે છે. તો પેલો જે માણસ હોય છે ને એ આપણે કહી શકીએ ને એક વાંદરાનું બચ્ચું હોય ને, એ વાંદરાનું બચ્ચું શું હોય એની માતાના ઉદર સાથે કેવી રીતે પોતે પકડીને હોય. હવે વાંદરું જ્યારે માની લો એક ડાળથી બીજા ડાળે કૂદકો મારતી હોય ત્યારે માતાનો એને કોઈ સપોર્ટ ન હોય એના બચ્ચાને, પણ એની બચ્ચું શું છે વાંદરાને પકડીને રાખતું હોય. તો આવી અવસ્થા કોની હોય છે? હઠ યોગીની હોય છે. જે લોકો અષ્ટાંગ યોગી ફોલો કરતા હોય છે નહીં, કારણ કે એને શું છે એની સાધનાને પકડીને રાખવી પડે છે. પોતાના મનને એવી રીતે પકડીને એમાં કન્ટિન્યુઅસલી સતત સાધના અને ચિંતન કરવી પડે છે, નિરાકાર પાસામાં અથવા નિર્વિશેષ પાસામાં. ત્યારે આવી રીતે જે અહીંયા ભગવાન બતાવે છે ને ભક્તિ યોગને, એની દ્રષ્ટિ કેવી હોય છે ખબર છે? બિલાડીના બચ્ચા જેવી. બિલાડીનું જે બચ્ચું હોય એનું બચ્ચું કેટલું નાનું હોય, પણ એની માતા જે છે ને એના મુખમાં એને કહે ને કે પાછળ ગરદનથી પકડે, પોતાના મુખમાં લે અને એને એક જગ્યાએથી બીજી જગ્યા લઈ જાય. તો આ બહુ મોટો ફરક છે. પેલા હઠ યોગી અને અષ્ટાંગ યોગીમાં જે સાધના કરતો હોય એની સાધના પકડવાની જવાબદારી એના પોતાના ઉપર છે. ત્યાંથી વિચલિત થાય ન થાય, પતિત ન થાય, એ જવાબદારી બધી એના ઉપર આવી જાય છે. ત્યારે જે ભગવાનના ભક્ત હોય છે ને એમાં ભગવાનના ઉપર જવાબદારી આવી જાય છે. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો છું. એટલે કે પછી આ ભવસાગરને પાર કરવાની જવાબદારી ભગવાન પોતાના માથા ઉપર લઈ લે છે અને એના ભક્તને ઉદ્ધાર કરે છે. આ બે જોવા જઈએ ને તો બહુ મોટો ફરક છે આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 8 થી લઈને 12મા શ્લોક સુધી આપણને ભક્તિ કરવાની અલગ અલગ લેવલ બતાવે છે. આ કરતો સૌથી સારું, આનો કરતો આ સારું, આનો કરતો આ સારું. એટલે કે ભગવાન એકદમ સર્વોચ્ચ ઉચ્ચતમથી જે છે ને ત્યાંથી શરૂઆત કરે છે. પછી ભગવાન એક એક પગથિયું નીચે ઉતરે છે. જો આમ ન થાય તો આમ કર, આમ ન થાય તો આમ કર, એવી રીતે આપણને ટોટલ 6 લેવલ બતાવશે ભક્તિના. તો સૌ પ્રથમ પહેલા એકદમ ટોપમોસ્ટ એટલે કે અનન્ય ભક્તિથી ભગવાન શ્રી કૃષ્ણ શરૂઆત કરે છે અને કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર. આ ભગવાને ઉપાય બી બતાવી દીધા છે કેવી રીતે આપણે સ્થિર કરવાનું છે, અને અલગ અલગ દાખલા દ્વારા બી આપણે સમજી ગયા. અને કહે છે કે અને મારામાં જ તારા સમગ્ર બુદ્ધિને પરોવી દે. એકચ્યુઅલી છે ને આપણા મનને જો કેળવવું હોય ને તો સૌથી પહેલા આપણે છે ને બુદ્ધિને બી કેળવવી પડે. કારણ કે આપણને જ્યારે માની લો આપણે ભગવાનની ભક્તિ કરવા બેઠા, આપણે દ્રષ્ટાંત રૂપ લઈએ. પેલા દ્રષ્ટાંત જોઈ લીધું કે ભાઈ આવી રીતે મન ભટકતું હોય તો કેવી રીતે દશા થાય. તો હવે જ્યારે આપણે માની લો ભગવાનની આવી રીતે ભક્તિ કરવા બેઠા, હોઈ શકે આપણું પણ મન અલગ અલગ જગ્યાએ બધી જગ્યાએ ભટકતું હોય, આપણા પણ મનમાં અલગ અલગ બધા વિચારો આવતા હોય. ત્યારે શું છે આપણે આપણી બુદ્ધિને છે ને કેળવવાની છે. કારણ કે ભગવાને આપણને 3જા અધ્યાયમાં શું કીધું હતું
કર્મેન્દ્રિયો કરતા વધારે પાવરફુલ જ્ઞાનેન્દ્રિયો છે, જ્ઞાનેન્દ્રિયો કરતા વધારે પાવરફુલ મન છે, મન કરતા વધારે પાવરફુલ બુદ્ધિ છે. અને જો એવી રીતે આપણે બુદ્ધિને કેળવીએ તો આપણી અંદર રહેલો જે આત્મા છે એની સરસ મજાની જર્ની થાય. એટલે યાદ રાખો, આપણે 5 ઘોડાવાળો રથને આપણે લીધો તો 3જા અધ્યાયમાં. એટલે કે બુદ્ધિને જો આપણે કેળવીએ ને તો મન છે ને ઓટોમેટિકલી કાબુમાં છે ને રહી જાય છે. આપણે માની લો ભક્તિ કરવા બેઠા, આપણા મનમાં અલગ અલગ બધા વિચારો આવ્યા, મન આમ તેમ ભટકતું હોય. માની લો હોઈ શકે ક્યારેક આપણે ભગવાનની ભક્તિ કરતા હોય, માળા જપતા હોય, બાજુના રૂમમાં ટીવી ચાલતું હોય, કંઈક એવું કાંઈ બી ચાલતું હોય. આપણા મનમાં એવા કેટલા બધા વિચારો આવે, આપણું મન કેટલું બધું ભટકે. પણ આપણે આપણી બુદ્ધિને એક સંદેશો આપી દઈએ, એક આપણે ઓર્ડર આપી દઈએ કે ભાઈ હવે અત્યારે હું ભગવાનની ભક્તિ કરવા બેઠું છું, જો મારું મન ભટકે તો એ તારી જવાબદારી છે. એને ભટકીને ત્યારે જ્યાં જ્યાં ભટકતું હોય ત્યારે એને પાછું લઈ આવવાનું છે. અને આ જે પ્રેક્ટિસ જે છે, સાધના છે, ત્યારે કન્ટિન્યુઅસલી કેળવવાની છે. તમે જોજો માઇન્ડને આવી રીતે આમ તમે કન્ટિન્યુઅસલી ટકોરા કરશો ને, ઓર્ડર આપશો ને તમારી બુદ્ધિ દ્વારા, તો છે ને તમારું માઇન્ડ પણ છે ને સખણું બેસશે. જેમ ઓલા નાના બાળકનું આપણે એક્ઝામ્પલ લીધું હતું ને, બાળક જ્યાં જ્યાં જતું હોય એને માતા પકડીને વાળીને પાછું એને બેસાડે ને, હાથમાં ફરી પાછું કંઈક રમકડું આપે ને, નવું કંઈક ને કંઈક ચીજ આપે. આપણા માઇન્ડને પણ આપણા બુદ્ધિ દ્વારા જો આપણે આવી રીતે કન્ટિન્યુઅસલી ટ્રેન કરતા જઈએ ને, આપણે છે ને એક સર્કસમાં હાથીને બધા હોય ને, એને ટ્રેનર કેવા ટ્રેન કરે તમારે, એવી રીતે આપણા મનને જો આમ ટ્રેન કરતા રહીએ ને તો પણ છે ને આપણને સરસ મજાનું રિઝલ્ટ આપે. એટલે કે આમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે, એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. એટલે કે જો આ રીતે આપણે આ ભગવાનની આવી અનન્ય ભક્તિ કરવામાં સફળ થઈ ગયા તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને કે ગેરંટી આપે છે કે મારામાં નિવાસ કરીશ. મારામાં નિવાસ કરવાનો શું? ભગવાનના ધામમાં આપણે ભગવાનને સાથે, ભગવાનના સાનિધ્યમાં આપણને રહેવાનો મોકો મળશે. પણ જો હવે આ ન થાય તો ઘણી ખરે અંશે નહીં થાય. આપણે પ્રયત્ન તો કરશું, બરાબર છે, પણ હજી નહીં થાય માની લ્યો. તો ભગવાન શ્રી કૃષ્ણ હવે એક પગથિયું નીચે ઉતરે છે. તો 9મા શ્લોકમાં કહે છે, હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કરીશ. એટલે કે આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? વિધિ વિધાનનું પાલન કરવાનું. જો અનન્ય ભક્તિ ન થાય, આ વિધિ વિધાનોનું પાલન કરવાનો મતલબ શું? જેમ કે સવારના પોરમાં વહેલું ઉઠવું, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, પછી આપણે મંગળા આરતી કરવી, તુલસી આરતી કરવી, પછી જે આપણે માળાનો સંખ્યાનો જે નિશ્ચિત કરેલી હોય એટલી માળા આપણે જપવાની. પછી માની લો આપણે નિત્ય આપણે બધું કામ શરૂ કરીએ, આપણે ઓફિસ જતા પહેલા આપણે મંદિર જઈએ, દર્શન કરીએ, પછી ભગવાનને પહેલા આપણે ભોગ અર્પણ કરીએ અને એને પ્રસાદના રૂપમાં આપણે સાથે લઈ જઈએ. પછી આપણે માની લો રોજબરોજ ઓફિસનું કામ કરીએ, સાંજના ઘરે આવતી વખતે પણ પહેલા માની લો રસ્તામાં આપણે મંદિરમાં દર્શન કરીને આવીએ, ઘરે આવીને પાછું આપણે થોડું ઘણું માની લો રિલેક્સ કરીને પાછું આપણે જે માની લો માળા જપવાની કમ્પ્લીટ ન થઈ હોય, સવારે થઈ ગઈ હોય આપણે માળા તો બરાબર છે, ન થઈ હોય તો સાંજના થોડી ઘણી આપણે માળા એ પ્રમાણે જપી શકીએ. અને પાછા આપણે કોઈ ભગવાનમાં પણ આપણે કંઈક દર્શનનું કંઈક વાંચન કરી શકીએ, આપણે આ ભગવદ્ ગીતા વાંચી શકીએ, ભાગવતમ વાંચી શકીએ. આ બધું શું છે? બધા નીતિ નિયમોનો આપણે એટલે કે વિધિ વિધાનોનું પાલન કરવામાં આવી ગયું, જેનાથી જે પ્રમાણે સંદર્ભમાં થતું હોય આનું આપણે પાલન કરવાનું, એટલે એક રૂટીન ફોલો કરવાનું આવી રીતે. અને આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ ફળ શું આપે છે? તો કે છે કે ભાઈ એ રીતે મને પામવાની ઈચ્છા વિકસિત કર. એટલે કે પહેલામાં ભગવાને શું બતાવ્યું? જો અનન્ય ભક્તિ કરશે તો એના પરિણામ રૂપે આપણને ભગવાન પ્રાપ્ત થવાના છે અને સાનિધ્યમાં રહેવાનું છે. પણ આ જો આપણાથી ન થયું તો આવી રીતે જો વિધિ વિધાનનું પાલન કરશું ને, આપણું મન શુદ્ધ થશે, આપણી ઇન્દ્રિયો પવિત્ર થશે, બુદ્ધિ આપણી સારી થશે અને આવી રીતે આપણે ભગવાનને પામવાની આપણી ઈચ્છા તરફ આપણે આપણા લક્ષ્ય તરફ આપણે આગળ વધી શકશું. પણ આપણને ગેરંટી આમાં નથી આપતા કોઈ ભગવાન, જે પેલા અનન્ય ભક્તિમાં ગેરંટી આપીને એવી રીતે. એટલે હવે ભગવાન શ્રી કૃષ્ણ હજી એક પગથિયું નીચે ઉતરે છે અને 10મા શ્લોકમાં કહે છે કે જો તું ભક્તિ યોગના વિધિ વિધાનનું પાલન કરી ન શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. કારણ કે મારા માટે કર્મો કરવાથી તું પણ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. એટલે કે પૂર્ણ અવસ્થાને એટલે શું? ભગવાનને પ્રાપ્ત કરવા. એટલે કે ઓલમોસ્ટ તમે જોવો છો કે ભાઈ પહેલા સ્ટેપમાં અને ત્રીજા સ્ટેપમાં ભગવાન આપણને પરિણામ નિશ્ચિત બતાવે છે. પહેલામાં કહે છે મારી સાથે રહેશે, બીજામાં કહે છે કે આપણને મને પામવાની તું પ્રયત્ન કરવાની, તારી કોશિશ કરવામાં તું આગળ વધી શકીશ. અને ત્રીજામાં પરિણામ શું આપણને શું બતાવે છે?
કે તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. એટલે કે આ રીતે જો આપણે નિષ્કામ કર્મ આપણું કરતા રહીએ અને સાથે સાથે બેક ઓફ ધ માઇન્ડમાં આપણે ભગવાનને યાદ કરીને આપણી સાથે રાખીએ, ભગવાનને સાથે રાખીને આપણે ચાલીએ અને સાથે ભગવાનની ભક્તિ બી પ્રવૃત્ત થઈએ આપણે જેટલી થાય એટલી, એના પણ સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. તો એટલીસ્ટ આ કલયુગમાં આપણે જોઈએ ને તો આજે ત્રીજું સ્ટેપ જે ભગવાન બતાવે છે ને અહીંયા નિષ્કામ કરવાનું, આપણે કહી શકીએ કે ઘણી ખરી અંશે છે ને આપણા બધા માટે પ્રેક્ટિકલ છે. આપણે બધા પોતપોતાના નિયત અલગ અલગ કર્તવ્ય કર્મોમાં ને બધામાં પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ. બધા કંઈક ને કંઈક ધંધો કરતા હોય, બિઝનેસ હોય, કોઈકને નોકરી હોય, કંઈક ને કંઈક એવી એક્ટિવિટીમાં પોતે પ્રવૃત્ત થયેલા જ હોય. પણ સાથે સાથે જો આવી રીતે ભગવાનની ભક્તિ કરીએ અને આપણે નિષ્કામ ભાવે કર્મ કરીએ, જે કાંઈ પણ કર્મ કરીએ ભગવાનને અર્પિત કરીને ભાવથી કરીએ, ભગવાનને સાથે રાખીને ચાલીએ, તો પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ એક સ્ટેપ ઓર નીચે ઉતરે છે. એટલે માની લે આ બી ન થતું હોય હવે તો પછી કે છે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કે સકામ કર્મ એટલે કે કર્મફળનો ત્યાગ કરવાનો. પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય, એટલે કે આવી રીતે નિષ્કામ ભાવે કર્મ બી ન કરી શકતો હોય, ભગવાનની ભક્તિ બી ન કરી શકતો હોય, તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કર, કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર, એટલે કે કોશિશ કર. હજી આત્મસ્થિત નથી, આત્મજ્ઞાન પૂરું ન કેળવ્યું અથવા મેળવેલું હોય પણ આચરણમાં ન મૂકેલું હોય, સાથે સાથે ભગવાનની ભક્તિ બી ન કરતો હોય અને ખાલી સકામ કર્મમાં જ પ્રવૃત્ત થતો હોય, બસ ખાલી ખાઓ પીઓ અને મોજ કરો, તેના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તને જે કાંઈ પણ ફળ મળે છે ને એ બધા ફળ તું મારે એટલે કે ભગવાન માટે ત્યાગ કર, ભગવાનને અર્પિત કર, ભગવાનને સમર્પિત કર અને આસ્તે આસ્તે આવી રીતે થોડું થોડું જ્ઞાન કેળવીને તું એમાં આગળ વધવાની કોશિશ કર. એટલે કે આ ચોથું લેવલ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. આપણે મોસ્ટલી શું છે, જો આપણે ત્રીજા લેવલમાં હોઈએ તો આપણે પહેલા લેવલમાં પહોંચવાની કોશિશ કરવાની છે, પણ ત્રીજા લેવલમાં હોય તો પછી આપણે હવે નીચે નથી જવાનું. આમ જોવા જાવ તો ચોથું, પાંચમું, છઠ્ઠું જે 3 લેવલ ભગવાન શ્રી કૃષ્ણ હવે જે બતાવી રહ્યા છે ને એ આપણા માટે કહી શકીએ કે આપણે થોડું ઘણું એને એવોઇડ કરવું જોઈએ, આપણે એનાથી દૂર રહેવું જોઈએ. આપણે મોસ્ટલી ત્રીજા લેવલ સુધી પહોંચવાની તો કોશિશ કરવી જ જોઈએ અને પછી આપણે ઓળંગીને આપણે પહેલા લેવલ સુધી જો પહોંચીએ તો આપણા માટે બહુ જ સારું છે. હવે માની લો જે લોકો આવી રીતે સકામ કર્મોમાં પણ જે પ્રવૃત્ત થયેલા હોય તો પછી ભગવાન શ્રી કૃષ્ણ 2 સ્ટેપ બતાવે છે, પાંચમું અને છઠ્ઠું, એટલે કે ધ્યાન અને આપણે જ્ઞાન. એટલે કે જો તું આ પ્રક્રિયા અપનાવી ન શકે, એટલે કે માની લો પોતાના સકામ કર્મોના ફળનો બી ત્યાગ ન કરી શકે, આત્મજ્ઞાન બી ન કેળવી શકે અને ભગવાનની ભક્તિમાં બી પ્રવૃત્ત ન થઈ શકે, તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્ઞાનોપર્જનમાં પરોવાઈ જા. જ્ઞાનોપર્જનમાં પરાવવાનો મતલબ શું કે ભાઈ આપણા બધા જે શાસ્ત્રની બધા જે છે ને જેટલું થાય ને બધાનું આપણે પઠન કરવાનું. વેદો, ઉપનિષદો, ભગવદ્ ગીતા, ભાગવતમ, આ રીતે બધાનું આપણે કે અધ્યયન કરી શકીએ, પઠન કરી શકીએ, વાંચન કરી શકીએ, જો આપણી પાસે સમય ને બધું હોય તો. જો કે પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આમાં એક કન્ડિશન બી મૂકે છે સાથે, તો કે જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. એટલે હવે અહીંયા ધ્યાન ક્યું આવ્યું, તો કે તમે ઓલું જે અષ્ટાંગ યોગ વાળું જે ધ્યાન હતું ને, મેડિટેશન, અથવા તો હઠ યોગ વાળું જે ધ્યાન હતું ને જે ભગવાન આપણને અષ્ટાંગ યોગમાં બતાવ્યું, એ ધ્યાનના વિશે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે કે આ જ્ઞાન કરતા ધ્યાન થોડું શ્રેષ્ઠ છે અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ જે લેવલ આપણને બતાવ્યા એમાંથી એની એકબીજાની ઉપરની સર્વોપરિતા આપણને બતાવે છે, કોણ કોના કરતા વધારે સારું છે. અને ત્યાગ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામી શકે છે. કારણ કે ભગવાને આપણને જ્યારે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં પીસ ફોર્મ્યુલા બતાવી હતી ને, એમાં ભગવાને સૌથી પહેલા આપણને શું કીધું હતું કે સૌ પ્રથમ ભોગતા હું છું. આપણે માનીએ છીએ કે આપણે પોતે ભોગતા છીએ અને કર્મફળની આપણે ભોગવવાની આપણે ઈચ્છા રાખીએ છીએ અને એના જ કારણે આપણને દુઃખી થઈએ છીએ, આપણને તકલીફ થાય છે. પણ અહીંયા જે ભગવાને બતાવ્યું ને આપણને ચોથા ઉપાયમાં કે કર્મફળનો ત્યાગ કર, જો એકવાર આપણા ઘરમાં છે ને એવી કર્મફળ બી આપણને ભગવાનને અર્પિત અથવા સમર્પિત કરવાની ત્યાગ ભાવના આપણી અંદર જાગી જાય ને, તો આસ્તે આસ્તે છે ને વિરક્તિ અને વૈરાગ્ય બી જાગે. અને જેમ જેમ વિરક્તિ અને વૈરાગ્ય જાગે ને એવી રીતે આપણને ભગવાનને સમજવામાં અથવા તો ભગવાન વિશે જ્ઞાન મેળવવામાં આપણી ઇન્તેજારી અથવા આપણી ક્યુરિયોસિટી પણ વધે. અને એ રીતે જ્યારે ભગવાનની પાસે આપણે શરણાગતિ લઈએ ને
ભગવાને 4 પ્રકારના ભક્તો બતાવ્યા હતા જે લોકો શરણાગતિ લે છે. તો માની લે આવી ઇન્તેજારી અથવા ક્યુરિયોસિટીના હિસાબે પણ ભગવાનની શરણાગતિ લે ને, અને જેમ જેમ ભગવાનની શરણાગતિ લે, જ્ઞાન મેળવતો જાય ને, એટલે કે ભગવાનના ભક્તમાં કન્વર્ટ થઈ જાય. એટલે કે આના માટે ભગવાન શ્રી કૃષ્ણ એકબીજાની સર્વોપરિતા શું કામે અને કેવી રીતે છે અને એનું આગળ જઈને પરિણામ શું આવે છે એ બતાવીને આપણને એ સંબોધે છે. કારણ કે માની લો આ બધું જ્ઞાન મેળવીને શું ફાયદો? આપણે શાસ્ત્રોનું બધું જ્ઞાન મેળવી લીધું. આપણે જેમ ઘણી વાર હું કહું છું કે ભાઈ નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ. આપણા એક ડસ્ટબિનમાં આપણા મગજમાં આપણે એને ડસ્ટબિન બનાવી દીધી અને એમાં કચરો ભરવા જેવું થયું ને. આજે ઘણા લોકો બહુ મોટી મોટી ડિગ્રીઓ લઈને બેઠા હોય છે, પણ એ લોકોનું તમે એપ્લિકેશન જુઓ ને, પ્રેક્ટિકલ જુઓ ને, તો કાંઈ નથી હોતું. એટલે કે આવી રીતે જ્ઞાન લેવાનો પણ કોઈ મતલબ નથી. અને માની લો આવી રીતે અષ્ટાંગ યોગમાં બી પ્રવૃત્ત થયા અને થોડી ઘણી સાધના કરીને પોતે કંટાળી ગયો, ચાલ હવે આ બધું મૂકી દેવું, કાંઈ નથી થતું મારથી, તો મન લાગતું જ નથી, આમ નથી થતું, તેમ નથી થતું, તો પણ શું ફાયદો? કાંઈ ફાયદો નહીં ને. પણ જો એણે કર્મફળનો ત્યાગ કર્યો હશે ને, તો એને આગળ છે ને ભક્ત બનાવવામાં એને બહુ મદદરૂપ થશે. એ આખી પ્રક્રિયા પણ આપણે જાણી. ખાલી કર્મફળનો ત્યાગ કરીને આસ્તે આસ્તે એની વિરક્તિ વૈરાગ્ય જાગશે. વિરક્તિ ને વૈરાગ્યમાંથી ભગવાનને જાણવાની કોશિશ થશે. ભગવાનને જેમ જેમ જાણતો જશે એવી રીતે ભગવાનની ભક્તિમાં બી પરોવાશે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 6 લેવલમાં કોણ કોનાથી વધારે સારું એમ બધું બતાવે છે. હવે અત્યાર સુધી જે ભગવાન આપણને 6 ચીજો બતાવીને આપણે એને ટેબ્યુલર ફોર્મમાં બી જોઈ લઈએ કે જે ભગવાનના પ્રમાણે જ ક્રમાનુસાર છે. આપણે કોઈ ક્રમ નથી બનાવ્યો. પહેલું ભગવાને કીધું અનન્ય ભક્તિ, બીજું સાધના ભક્તિ, ત્રીજું નિષ્કામ કર્મયોગ, ચોથું સકામ કર્મ, પાંચમું ધ્યાન અને છેલ્લું જ્ઞાન. એટલે કે જ્ઞાન અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે છેલ્લા લેવલમાં આવે છે. કારણ કે 2 રીતે છેલ્લા લેવલમાં આવે છે. એક તો શું છે કે જ્ઞાન મેળવીને ભગવાનના ભક્તમાં કન્વર્ટ થાય એવું જરૂરી નથી. અને બીજું એ રીતે કે ભાઈ માની લો આ જ્ઞાન એને કેળવી બી લીધું અને એને પોતાનું આચરણમાં ન મૂક્યું તો શું ફાયદો? એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે જ્ઞાનને જે છે ને બહુ ઓછું મહત્વ આપે છે. અને બીજું એટલા માટે કે ભાઈ જે લોકો આવી રીતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે ને એને ભગવાન અજ્ઞાની રાખતા જ નથી. એને ભગવાન ઓટોમેટિકલી જ્ઞાની બનાવી જ દે છે. એટલે કે આ બંને સંદર્ભમાં આપણે જોઈ શકીએ કે જે જ્ઞાન મેળવીને પણ જો આચરણમાં ન મૂકે તો કંઈ કામનું નથી. પણ ભક્ત બનીને જો બની જાય તો ભગવાન એને અજ્ઞાની બી નથી રાખતા. એટલે જ્ઞાન જે છે એકદમ છેલ્લે આવે છે. એની ઉપર ધ્યાન, એની ઉપર સકામ કર્મ અને એની ઉપર નિષ્કામ કર્મ યોગ. આપણે અત્યારે મેં જેમ કીધું ને એ પ્રમાણે બને ત્યાં સુધી ત્રીજા લેવલમાં તો આપણે બધા અત્યારે માની લો આવી ગયા હોઈએ. આપણે પહોંચવાનું છે પહેલા લેવલમાં. આ રીતે આ ભગવાન અત્યાર સુધીમાં આપણને ટોટલ 6 અલગ અલગ ભક્તિ યોગમાં જે લેવલ હતા એ આપણને બતાવ્યું. હવે ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તોના છે ને કેવા કેવા પ્રકારના ભક્તોના મનસ્થિતિ હોય છે, કેવી રીતે લોકોની ભાવના હોય છે, કેવા એ લોકોની કેવી ભગવાનની પરિસ્થિતિ એટલે કે એનું ચાલચલન કેવું હોય છે, કેમ એ લોકો જીવે છે, એનું જીવન આચરણ કેવું હોય છે, એ બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને 13 થી લઈને 20મા શ્લોકમાં બતાવશે. અને બધી જગ્યાએ ભગવાન એવી રીતે વર્ણવશે કે જો આવા ગુણ હોય મારા ભક્તમાં તો એ મને બહુ પ્રિય છે, મને અત્યંત વહાલો છે. બધી લાઈનમાં છેલ્લે તમે જોજો ઈ જ આવશે, અત્યંત પ્રિય છે, મને ખૂબ વહાલો છે ને એવી રીતે. તો હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ જે બધા ભક્તોના ગુણ વર્ણવે છે. સોરી, 2 સ્લાઇડ સાથે. તો 13મા અને 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી. આપણે જાણી ગયા હતા જેમ 7મા અધ્યાયમાં ભગવાને કીધું હતું ને કે તું મારો દ્વેષ કરતો નથી એટલે હું તને આ જ્ઞાન આપીશ. તો ડેફિનેટલી આપણે પણ કલયુગમાં અત્યારે કોઈનો દ્વેષ અથવા જે આપણે કહે ને દંભ અને ઈર્ષા એ બહુ મોટા અવગુણ છે આપણે. અને દ્વેષ કરવો એટલે કે ભાઈ કેવી રીતે બે આપણા મનમાં ઈર્ષા જાગે છે એ પણ જ્યારે આપણે 9મો અધ્યાય લીધો તમને ખ્યાલ હશે આપણે ડિસ્કસ કર્યું હતું. કોણ કહેશે મને આપણા કયા 2 સર્કમસ્ટાન્સીસ અથવા કયા 2 સિચ્યુએશનમાં આપણા મનમાં ઈર્ષા જાગે છે અથવા દ્વેષ જાગે છે? હરે કૃષ્ણ. આપણી પાસે હા બોલો. જય શશીભાઈ. ના માતાજી તમે બોલો. હા, કે આપણાથી વધારે કોઈ સુખી હોય તો થાય. અને બીજું કે આપણા સુખ આપણે અને આપણાથી વધારે સુખી હોય તે અને બીજાને સુખી એક આવડ્યું. આપણાથી જે વધારે સુખી હોય તો દુઃખી થઈએ છીએ આપણે. અને બીજું? ઓકે,
બીજું કે જ્યારે આપણા કરતા એ દુઃખી હોય પણ એ પ્રગતિ કરીને આપણાથી આગળ જાય ને તો વધારે દુઃખી થયો. હરે કૃષ્ણ. હા, બરોબર. હા, એક તો બરાબર. છે ને નેચરલ ટેન્ડન્સી છે કે ભાઈ આપણા કરતા કોઈ આગળ વધેલો હોય ને, સુખી હોય ને, એની પાસે થોડું ઘણું ધન સંપત્તિ, આ જે બધું ભૌતિક દુનિયાનું બધું હોય, ત્યારે આપણને થોડીક ઈર્ષ્યા જાગે. જો તો એ કેટલો સુખી છે, જો તો એની પાસે આમ છે, જો તો એની પાસે એવી રીતે છે બધું. પણ બીજી ઈર્ષા છે ને ક્યારે જાગે ખબર? જ્યારે કોઈ આપણાથી નીચે ઉતરતું હોય અને એ જ્યારે આપણો સમોવડીયો થઈ જાય અને આપણા કરતા આગળ બી વધી જાય ને, ત્યારે બીજી રીતે આપણને ઈર્ષા જાગે. એટલે કે આ બે પરિસ્થિતિ છે ને બહુ કોમન ચીજ છે આપણને, કે એમાં આપણને હંમેશા ઈર્ષા થાય છે. તો જે ભગવાનનો ભક્ત હોય છે, અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, જીવ માત્રનો દયાળુ મિત્ર છે. હવે તમે જોજો અહીંયા જે ભગવાન બધા ગુણો વર્ણવે છે ને, એકબીજાની સાથે છે ને આપણે કહે ને કે પેરમાં ચાલશે. આપણે છે ને બધા ગુણો કેળવવાની જરૂર નથી. આમ જોવા જાવ ને તો એક ગુણ કેળવી લઈએ ને તો બીજો જે અવગુણ હોય ને આપણામાંથી ઓટોમેટિકલી દૂર થઈ જાય, અથવા તો એની સાથેનો જે બીજો ગુણ જોડાયેલો હોય ને એ આપણી સાથે ઓટોમેટિકલી આવી જાય. જેમ કે અહીંયા શું છે, જુઓ, આપણે દ્વેષ અને જે દયાળુ, આપણે જો દયાળુ થઈ જઈએ તો ઓટોમેટિકલી દ્વેષ ભાવના છે ને આપણા મનમાંથી વહી જાય. બસ તમે કહેશો કે મારે દ્વેષ ભાવના હટાવી છે મારામાંથી, તો એ કદાચ બહુ કઠિન થઈ જશે, એ આકરું થઈ જશે. પણ તમે જો બધા જીવ માત્ર પ્રત્યે દયાળુ થઈ જાઓ તો આ દ્વેષ ભાવના છે ને ઓટોમેટિકલી તમારામાંથી વહી જશે. એટલે કે તમે જોજો બધી ચીજને આપણે પેરમાં લઈશું. ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ મજાના બધા ગુણો વર્ણવ્યા છે અને એનું સોલ્યુશન બી એમાં સમાયેલું છે. એના જવાબમાં સોલ્યુશન છે આપણે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે પોતાને સ્વામી માનતો નથી તથા મિથ્યા અહંકારથી રહી છે, આ પણ આપણે પેરમાં લઈએ. હવે જે માણસ પોતાને માલિક જ ન માને કોઈ ચીજનો, તો એને અહંકાર શેનો? આજે આપણા મનમાંથી આપણે અહંકાર કહીએ ને કે ઈગો હટાવી દેવો જોઈએ, ઈગો ખોટો છે, ફોલ્સ ઈગો છે, બહુ આકરું લાગશે આપણને. પણ આ ઈગો જન્મો ક્યાંથી? એ ચીજ જો આપણે હટાવી દઈએ આપણા સ્વામિત્વમાંથી ને, મારી પાસે આટલું છે, મારી પાસે આ ડિગ્રી છે, મારી પાસે આ જ્ઞાન છે, મારી પાસે આ પૈસો છે, મારી પાસે આ મિલકત છે, એનો જ આપણને અહંકાર હોય છે ને. હવે જ્યારે આપણે હટાવી દઈએ કે ભાઈ મારી પાસે જે કાંઈ છે મારું છે જ ક્યાં, બધું ભગવાનનું તો આપેલું છે, ભગવાનની તો કૃપા છે, અને હું આમાંથી જો મારું હોય તો હું કાંઈ તો સાથે લઈને જ જવાનું, એક ફદિયું પણ સાથે નથી લઈ જવાનું, કોઈ કફનમાં પોકેટ નથી હોતું. તો જો આવો ભાવ જ આપણા મનમાં ચેન્જ થઈ જાય કે ભાઈ હું સ્વામી જ નથી, તો પછી અહંકાર ઓટોમેટિકલી હટી ગયો. કેટલું સહજ લાગે છે જુઓ. હવે કે છે કે જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે. હવે આપણને સુખ અને દુઃખની ક્યાંથી જન્મે છે? તો ભગવાને બીજા અધ્યાયમાં શું બતાવ્યું હતું કે સુખ અને દુઃખ જે છે ઇન્દ્રિયાનુભૂતિમાંથી જન્મે છે, અને તારે એને સહન કરતા શીખવું જ પડશે. બતાવે છે ને. એટલે હવે આપણે જો આપણી ઇન્દ્રિયો ઉપર જ સંયમ કેળવી લીધો હોય, મન ઉપર જ આપણે સંયમ કેળવી લીધેલો હોય, ભગવાનને શરણાગત થઈ ગયા હોય કે ભગવાન તું જે કરસ બધું બરાબર જ કરસ અને મારા ભલા માટે જ કરસ, કારણ કે આપણે એવી જાણી ગયા ભગવાન બધાના હિતેચ્છુ છે, તો પછી હવે તમે જુઓ સુખ અને દુઃખ જ ક્યાં રહ્યું? ના સુખ રહ્યું કે ના દુઃખ રહ્યું, બધું ભગવાનનું જ થઈ ગયું ને. બસ હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે સહિષ્ણુ છે અને સદા સંતુષ્ટ રહે છે, આને પણ આપણે પેરમાં લઈએ. સહિષ્ણુ શેના માટે? જ્યારે કોઈ દુઃખ આવ્યું હોય ત્યારે આપણે એને સહન કરીએ ને. અને સંતુષ્ટ એટલે કે શું? જ્યારે સુખ હોય, આપણને વધારાની લાલસા ન રહીએ, ત્યારે આપણે સંતુષ્ટ રહીએ. પણ હવે જ્યારે સુખ અને દુઃખ જ આપણે હટી ગયા, તો પછી હવે આપણે સહિષ્ણુ અને સંતુષ્ટ થવાની જરૂર શું? નથી આપણે સહન શક્તિ બી કેળવવાની, કે નથી આપણે લોભ કેળવવાનો, કે નથી સંતુષ્ટિ થવાનું. બધું જ છે, બરાબર છે. બસ એટલે કે સુખ અને દુઃખમાં બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો આપણો. પછી હવે આત્મસંયમી હોય છે અને દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિપરાયણ રહે છે. હવે આને પણ આપણે પેર તરીકે લઈએ. બે ચીજ, આત્મસંયમી અને નિશ્ચયપૂર્વક ભક્તિમાં પરાયણ હોય છે. જ્યારે આવી રીતે આપણા મનમાં ભાવો આવી જાય કે બધું ભગવાનનું જ છે, બધું ભગવાન થકી જ છે, ભગવાન મારા જ હિતેચ્છુ છે, મારે કોઈનો દ્વેષ કરવાનો નથી, બધામાં જ મારે ભગવાનના આત્મા તરીકે જોવાનો છે અંશ, તો પછી આપણું મન જાય ક્યાં? આત્મા તરફ જ જાય ને. એટલે કે આત્મસંયમી પછી આપણે ઓટોમેટિકલી થઈ જઈએ ને. આજે આપણને કોઈ કહે કે તમારે આત્મસંયમી થવું છે, ઓહો એ તો બહુ અઘરું છે, એ નો થાય મારથી અત્યારે. પણ જ્યારે આવી રીતે આપણો ભાવ કેળવી લીધેલો હોય, જ્ઞાન કેળવી લીધેલું હોય, મનની સમજ આપણે કેળવી લીધેલી હોય, તો આપણે એ જ તો આત્મસંયમી થઈ ગયું. પછી કઈ આત્મસંયમી કેળવવા માટે આપણે કઈ વધારે એફર્ટ આપવાની જરૂર નથી, વધારે મહેનત કરવાની કઈ જરૂર નથી, ઓટોમેટિકલી થઈ ગયા.
અને એકવાર જો આવી રીતે આત્મજ્ઞાન અથવા આત્મસંયમી આપણે થઈ ગયા તો પછી હવે આપણે કરવાનું છે શું? તો કે કરવાનું છે તો કે ભાઈ દ્રઢ નિશ્ચયપૂર્વક ભગવાનમાં મન લગાડીને આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. એટલે અહીંયા જો તમે 8 ગુણો બતાવ્યા ભગવાને ભક્તના, તો આ 8 ગુણ આપણે જો એપ્લાય કરવા જઈએ ને તો આસ્તે આસ્તે કરીએ ને તો બધું ચીજ સહજ થઈ જાય એવું છે. અઘરી ચીજ કોઈ નથી. એપરન્ટલી જો વાંચીએ, ઓહો આટલું બધું ક્યાંથી થાય મારાથી, સુખ દુઃખને સહન કરવું, આમ કરવું, બધા પ્રત્યે દયાળુ કરવું, ઈર્ષાભાવ ન રાખવો, આ બધું તો બહુ ડિફિકલ્ટ છે, આ બધું ન થાય. પણ આવી રીતે જો આપણે એકબીજાને થોડી ઊંડી સમજથી આપણે કેળવીએ ને, ખાલી આપણી બુદ્ધિને કેળવવાની છે. બધી જગ્યાએ ઈ જ છે, એપ્લિકેશન ઓફ માઇન્ડ અથવા તો ટ્રેનિંગ ઓફ ધ આપણી બુદ્ધિ, બસ એના સિવાય કાંઈ નથી આમ જોવા જાવ ને તો. એટલે કે આ રીતે કરીએ તો આપ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 15મા શ્લોકમાં હજી આગળ બતાવશે. સોરી, બે વાર સ્લાઇડ જાય છે. 15મા શ્લોકમાં કહે છે જે કોઈને કષ્ટ આપતો નથી અને જે કોઈના કારણે અસ્વસ્થ થતો નથી. આમ જુઓ ને તો ઓલા શ્લોકમાંથી જ આવે. હવે જો આપણે બધા પ્રત્યે દયાળુ હોઈએ તો આપણે શું કામ કોઈને કષ્ટ આપીએ, શું કામ કોઈને તકલીફ આપીએ? સીધું થઈ ગયું ને. પછી જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી. હવે આપણા મનમાં જો દ્વેષ ભાવ જ ન હોય તો કોઈ આપણને માની લો આવીને કંઈ ભલું બુરું કંઈ કહીને બી ગયો તો પણ આપણે શું કામ ડિસ્ટર્બ થઈએ? આપણે તો ડિસ્ટર્બ થવાની તો કે અસ્વસ્થ થવાની જરૂર જ નથી. આપણા મનમાં તો કોઈ એવો દ્વેષ ભાવ જ નથી. ઠીક છે ભાઈ, તમો ગુણમાં જીવે છે, બરાબર છે, ભગવાન એને સદબુદ્ધિ આપે. ઉલટાને એના પ્રત્યે એવી રીતે દયાળુ થઈને આપણે પ્રેમ ભાવ વ્યક્ત કરવાનો. જે સુખ તથા દુઃખમાં ઓલરેડી આપણે સમજી ગયા. ભય તથા ચિંતામાં સંભાવ વ્યક્ત રહે છે. ભય તથા ચિંતામાં શેનું? તો કે ભાઈ આપણને શેનો ડર હોય? ભય. તો કે મેં મૃત્યુનો ભય હોય અને ભવિષ્યની ચિંતા હોય. મૃત્યુનો ડર શેનો આપણને? ભાઈ આપણા શરીર છે એક દિવસ તો જવાનું જ છે, તો પછી મૃત્યુનો ડર શેનો? આપણે 8મો અધ્યાયમાં સરસ રીતે બધું જાણી જ ગયા છીએ હવે આપણે. પછી ભવિષ્યની ચિંતા. ભવિષ્યની ચિંતા કરવા વાળા આપણે કોણ છીએ? જે છે બધું ભગવાન જ કરવા વાળા છે. ભગવાન જેમ કરશે એમ થશે, બધું બરાબર. બસ આપણે ભવિષ્યની ચિંતા કરીને ફાયદો શું આપણને? એટલે કે આવી રીતે આને પણ જોઈ શકીએ. અહીંયા ભગવાન 3 ગુણ બતાવે છે અને પછી કે છે એવો એ ભક્ત મને બહુ પ્રિય હોય છે. આના સંદર્ભમાં પણ એક ચિત્રકેતુ મહારાજની સ્ટોરી છે. આપણે ચિત્રકેતુ મહારાજને જ્યારે પાર્વતી માતા શાપ આપે છે કે ભાઈ તમારે નરકમાં તમારે જન્મ થશે, એટલે કે ત્યારે ચિત્રકેતુ મહારાજ પણ એ શાપને પણ પોતે સ્વીકારે છે. કારણ કે જે ભગવાનના ભક્ત હોય ને એને ખાલી ગમે ત્યાં સ્વર્ગ મળે કે નરક મળે કે ગમે ત્યાં મળે, ભગવાનની જો ભક્તિ મળી જાય ને એનાથી વધારે એને કઈ જોતું નથી. એટલે કે ભય અને ચિંતા, એને કોઈ ભય નહોતો, એને કોઈ ચિંતા નહોતી કે નરકમાં જાય તો શું થશે ને બધું. એટલે ચિત્રકેતુ મહારાજ એ સંદર્ભમાં બી ભય સાપને સ્વીકારે છે અને જે પ્રમાણે ભગવાનની મરજી, બસ એવી રીતે પોતે પોતાનું જીવન કરે છે. આ રીતે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ ભગવાનના જે ભક્ત હોય છે આ બધા ગુણો કેળવેલા હોય છે અને કેવી રીતે ભગવાનને પ્રિય બની શકે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને હજી બતાવે છે 16મા શ્લોકમાં કહે છે ભક્ત જે પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, જેમ નોર્મલ થતું એમ બધું થવા દેવાનું, અને જે પવિત્ર, નિપુણ, ચિંતા રહી તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે. હવે નિપુણ શેમાં? તો કે ભાઈ ભગવાનની ભક્તિમાં નિપુણ, બાકી ચીજમાં નિપુણ નહીં. અને પવિત્ર અને ચિંતા રહિત, એટલે પવિત્ર એટલે કે શું? મન બી એનું પવિત્ર છે, બુદ્ધિ બી પવિત્ર છે અને બાહ્ય રીતે પણ પોતે શરીરથી પણ પવિત્ર રહે છે. અને ચિંતા રહિત એટલે કોઈ પણ આવી ચિંતા બધી મુક્તિ દીધી છે. સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી. કોઈ ફળ માટેનો પ્રયાસ કરતો નથી. એના સંદર્ભમાં જેમ આપણે અહીંયા સુદામા છે, ભગવાનના કહીએ ને કે આપણે લંગોટિયા મિત્ર હતા, પરમ મિત્ર હતા. અને એની આપણે સ્ટોરી લઈએ સંક્ષિપ્તમાં કે ભાઈ જ્યારે એમની પત્ની, સુદામા બહુ ગરીબ હતા અને બ્રાહ્મણ હતા, અને જ્યારે એમની પત્ની એને કહે છે કે ભાઈ તમે તમારા મિત્ર પાસે જાઓ અને તમારી સ્થિતિનું વર્ણન કરો. કહેતા નથી કે તમે ક્યાં કંઈક ત્યાં માગવા જાઓ, પણ એ જાણે છે કે ભાઈ જો તમારા મિત્ર સાથે તમે આવી રીતે વર્ણવશો નહીં તો દ્વારકાધીશ છે, દ્વારકાના રાજા છે, તો એ ડેફિનેટલી તમારી કંઈક સ્થિતિ જોઈને તમને કંઈક મદદ કરશે કે કંઈક કરશે. એટલે કે એવી રીતે એમની સ્ત્રી એને હઠપૂર્વક જવાનું કહે છે. સુદામાજી પોતાની જવાની ઈચ્છા હોતી નથી, પણ આપણે જેમ જાણીએ ને કે ભાઈ બાળ હઠ અને સ્ત્રી હઠ, એની સામે આપણે જો ઝૂકીએ તો જ એમાં જ આપણો ફાયદો છે. એટલે કે એવી રીતે પછી સ્ત્રી હઠને માનીને પોતે જાય છે અને પોતાની સાથે કંઈક ભેટ માટે લઈ જાય છે. અને ભગવાનને ત્યાં જાય છે ત્યારે ભગવાન પણ એના પરમ મિત્ર જેવા એને ખબર આપે છે એના દ્વારપાલ લોકો કે સુદામાજી આવ્યા છે, પોતે જે સ્થાનમાં બેઠા હતા તરત ત્યાંથી ઊભા થઈને દોડીને
એના મિત્રનું સ્વાગત કરવા જાય છે. એમની બધી રાણીઓ પણ અચંબામાં પડી જાય છે કે આ કોણ વ્યક્તિ આવી રહ્યું છે કે જેનું ભગવાન આટલું સરસ મોટું સ્વાગત કરવા જઈ રહ્યા છે, અને પોતા ઉભા થઈને દોડીને જાય છે. સુદામાજીને પોતે આવકારે છે, સ્વાગત કરે છે, અને પોતે જ્યાં બેઠા હતા એટલે કે પોતાના પલંગ ઉપર સુદામાજીને બેસાડે છે, એમના ચરણ ધોવે છે, અને એમની પાસે બધો એ લોકો બે મિત્ર હતા, ઘણા વખત પછી મળ્યા, ઘણો બધો વાર્તાલાપ ને બધું કરે છે. ત્યારે પણ સુદામા છે કાંઈ ભગવાન પાસે માંગતા નથી અને એમને પાછા જાય છે. અને રસ્તામાં પણ શું છે, એ ભગવાનને શું એવી રીતે એમ નહીં કે જો આટલા મોટા રાજા છે, મને કાંઈ આપ્યું નહીં, મારો ખાલી હાથે વિદાય કરી નહીં. મનમાં કેવા વિચારો લાવે છે ખબર છે? ભગવાન શ્રી કૃષ્ણ કેટલા સારા છે, મારી એને કેટલી સેવા કરી, આટલા મોટા રાજા છે તોય મારા એને ચરણ ધોયા, બ્રાહ્મણત્વનો પૂજા કરે છે એટલે કે બ્રાહ્મણ તરીકે મારી પૂજા કરી, મિત્ર તરીકે વધતા વધારે મને બ્રાહ્મણ તરીકે એને માન આપ્યું, પોતાનું સરસ મજાનું આસન મને ગ્રહણ કરાવ્યું, અને સારું થયું કે ભગવાને મને કઈ આપ્યું નહીં, કારણ કે ભગવાન મારા કેટલા ઉપર દયાળુ ને કૃપાળુ છે કે જો મને કંઈક આપી દે તો મારા મનમાંથી કદાચ મારી એ મળી ગયા પછી ભગવાનની ભક્તિને ભૂલી જાય, કારણ કે જે મને જોતું હતું મળી ગયું, ભગવાનને હું ભૂલી જાઉં. એટલે કે ભગવાનનો ઉપકાર માને છે કે સારું થયું ભગવાને મને કાંઈ ન આપ્યું. આવા બધા વિચારોથી આગળ વધે છે. નહીં તો આપણે તો શું, જેમ કે માની લો, જેમ ભગવાને કીધું ને કે સ્ટાર્ટિંગમાં, જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, આવી રીતે ગયા અને ખાલી હાથે આપણને રવાના કરે, શું હવે કાંઈ તો આપ્યું નહીં, ખાલી એમને એટલી મહેનત કરીને એટલા દૂરથી હું ત્યાં ગયો અને કાંઈ કર્યું નહીં, મારી કોઈ આગતા સ્વાગતા કરી જરાક, અને બસ મને ખાલી હાથે રવાના કરી દીધો. એમ નહીં કે આપણે ગયા હોય તો આપણને કંઈક રિટર્ન ગિફ્ટ આપે, આમ છે તે, આપણે કેટલું બધું બોલીએ, બધું આપણો દ્વેષ ભાવ, નેગેટિવ ભાવ જ નીકળે ને બધું. પણ ઉલટું સુદામાજી આવું બધું વિચારે છે કે ભગવાને મારા ઉપર કેટલી બધી કૃપા કરી કે મને કાંઈ ન આપ્યું. જો મને આ ભૌતિક દુનિયાની બધી જરૂરિયાતો કંઈક આપી દીધી હોય તો કદાચ હોઈ શકે મારા મનમાંથી ભગવાન પ્રત્યેની ભક્તિ ઓછી થઈ જાય. પણ ભગવાન તો અંતર્યામી છે, એટલે કે ભગવાન છે ને એને જે જોતું હતું બધું જ્યારે જાય છે ત્યારે જોવે છે કે એના ઝૂંપડીમાંથી મહેલ થઈ જાય છે, અને બધું જ એને જે બધું પ્રાપ્ત થઈ જાય છે. એટલે કે ટૂંકમાં કહેવાનો આ મતલબ શું, આ સ્ટોરી લેવાનો આખો મતલબ કે કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી. અહીંયા ફળ માટેનો મતલબ એમ નહીં કે આપણે કોઈ કામ કરીએ, મહેનત કરીએ, અથવા જેમાંથી ફળ હોય એના માટે આપણે કહીએ ને કે આ ન મળ્યું તો હવે મારી બધી મહેનત બેકાર ગઈ, આમ છે તેમ છે. એટલે કે એ સેન્સમાં તો આપણે નિષ્કામ કેળવવાનો જ છે, પણ સાથે સાથે આપણે જો ભગવાનની ભક્તિ બી કરતા હોઈએ ને તો એમાં પણ એ સેન્સમાં વધારે આપણને એપ્લિકેબલ થાય છે, કારણ કે આપણે અધ્યાયમાં ભક્તિ યોગ ઉપર આપણે આગળ વધી રહ્યા છે. ફળનો બે સેન્સમાં મિનિંગ આપણે લીધો, એક નિષ્કામ કર્મના હિસાબે લીધો, અને બીજું કે જો ભગવાનની ભક્તિ કરતા હોઈએ ત્યારે એમાં પણ આપણે કોઈ ફળની આશા નથી રાખવાની કે ભગવાન આટલા ડેઈલી માળા જપીશ, મારું આ કામ થઈ જાય, મને નોકરીમાં પ્રમોશન મળી જાય, મારું આટલું સેલ વધી જાય, મને આટલો નફો થઈ જાય, મને આમ, એટલે કે એવા ફળ પ્રત્યે પણ કોઈ પ્રયાસ કરતો નથી. એટલે કે એ સેન્સમાં આપણે લેવાનું છે. અને હવે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે મને અત્યંત પ્રિય છે. મેં કીધું ને બધા શ્લોકમાં છેલ્લે આવશે ભગવાન કહેશે કે મને અત્યંત પ્રિય છે, અત્યંત વહાલો છે. હજી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પૂરું નથી થતું ભગવાનનું લિસ્ટ. તમે જુઓ ભગવાન કેટલા બધા કૃપાળુ છે, કેટલા બધા દયાળુ છે. બધી અલગ અલગ પરિસ્થિતિઓના બધા ભક્તોના ગુણો વર્ણવીને આપણને બતાવે છે કે કેવી રીતે મારા હૃદયમાં રહી શકે, કેવી રીતે મારા પ્રિય બની શકે. તો 17મા શ્લોકમાં કહે છે કે જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી. હવે જેમ કે સુખ અને દુઃખ જ આપણે સમજી ગયા હોઈએ તો પછી હર્ષ અને શોક વિશેનું આપણે, જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી, અને જે શુભ તથા અશુભ બંને વસ્તુનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અત્યંત પ્રિય છે. આના સંદર્ભમાં પણ જેમ આપણે પ્રહલાદ મહારાજની સ્ટોરી છે, આપણે પ્રહલાદ મહારાજ હિરણ્યકશ્યપના દીકરા હતા. હિરણ્યકશ્યપ અસુર હતા, અને એક પિતા તરીકે એના પુત્ર ઉપર પ્રહલાદ મહારાજ ઉપર કેટલા બધા અત્યાચાર કરે છે. એને પહાડમાંથી ફેંકવામાં આવે છે, નાગો એના ઉપર, એને ઝેરી નાગો વચ્ચે રાખવામાં આવે છે, આવી રીતે બધા અસુરો એને મારવાની કોશિશ કરે છે. છેલ્લે એમને શું છે કે ભાઈ એમની જે હોળિકા હતી બહેન, એના અગ્નિના ખોળામાં બી એને બેસાડવામાં આવે છે. એ હોળિકા બળી જાય છે પણ પ્રહલાદ મહારાજને કાંઈ નથી થતું. એટલે કે આવા કેટલા બધા એના પિતા એના ઉપર આવી રીતે કહી શકીએ કે લિટરલી આપણે અત્યાચાર કર્યા કહેવાય. પણ બધામાંથી પ્રહલાદ મહારાજ ઉઘરી જાય છે. એટલે કે આ સ્ટોરી લેવાનો મતલબ શું કે જાને શ્લોકની સાથે કનેક્ટ કરીએ, હર્ષ પામતો નથી કે શોક કરતો નથી, બધામાંથી પોતે ઉઘરી જાય છે. એનો કોઈને હર્ષ નથી કે ચાલો હું આમાંથી બી બચી ગયો, આમાંથી બી બચી ગયો, આવી રીતે આમ બચી ગયો.
અને એને શોખ પણ નથી કે ભાઈ મારા પિતા થઈને મારા ઉપર આટલો અત્યાચાર કરે છે. આ બાબતનો પણ એને કોઈ શોખ નથી. પોતે તો બસ હંમેશા ભગવાનના નામમાં જ નિમગ્ન રહે છે. એટલે કે જે ભગવાનના ભક્ત હોય છે ને, આવી જ રીતે હોઈ શકે એના ભગવાનના ભક્તો ઉપર પણ ઘણીવાર લોકો ઘણા અત્યાચાર કરતા હોય છે. એવું નથી કે ભગવાનના ભક્તોની પણ લાઈફ છે ને બહુ સહજ હોય છે. ઉલટાની ઘણી કઠિન હોય છે એ લોકોની તો. કારણ કે આમ જોવા જઈએ ને તો જે આખો ભૌતિક દુનિયાનો જે પ્રવાહ ચાલતો હોય ને, એક ગાડરિયા પ્રવાહની જેમ છે ને, બધા લોકો જે તરફ જતા હોય ને, ભગવાનના ભક્તો છે ને એનાથી ઉલટા તરફ જતા હોય છે દુનિયાની દ્રષ્ટિએ. પણ એકચ્યુઅલી ભગવાને સૂચવેલો જ માર્ગ છે. પણ બાકી બધા લોકો કહી શકે કે ઉલટી દિશામાં ચાલે છે. જે ભગવાનનો ભક્ત છે એ સાચા રસ્તે ચાલે છે. તો આવી રીતે એની સામે ઘણા બધા એવા અડચણ આવે, ઘણા બધા એને પ્રોબ્લેમ આવે, ઘણા બધા જેમ રસ્તામાં સ્પીડ બ્રેકર આવે. પણ શું છે, ભગવાનનો ભક્ત તો શું, ભગવાન ઉપર એને ભરોસો હોય છે બસ. અને પોતે પોતાની ભક્તિમાં એકદમ સરસ રીતે પોતે શાંતિથી ને આગળ વધે છે. એટલે કે પછી એને કોઈ જાતનો હર્ષ અને શોક રહેતો નથી. અને શુભ અને અશુભની પણ એના માટે કોઈ પરિભાષા હોતી નથી. પછી બધી વસ્તુને એની રીતે પરિત્યાગ કરી દીધેલો હોય છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 17મા શ્લોકમાં બી કહે છે કે તે મને અત્યંત પ્રિય છે. હવે 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, 18 અને 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે જે શત્રુઓ તથા મિત્ર પ્રત્યે સમાન રીતે વર્તે છે. તમે કહેશો કે ભક્તને પાછા શત્રુ મિત્ર ક્યાંથી આવી ગયા? તો ડેફિનેટલી ભક્ત માટે કોઈ શત્રુ મિત્ર હોતા નથી. પણ સામેવાળા લોકો, જેમ આપણે કીધું ને, ઘણા બધા લોકો આવી રીતે એને શત્રુ અને મિત્ર સમજતા હોય છે. કોકના માટે શત્રુ હોય છે, કોકના માટે મિત્ર હોય છે. પણ જે ભગવાનનો ભક્ત હોય છે એ બધા પ્રત્યે સમાન ભાવે વર્તે છે, બધા પ્રત્યે દયાળુ હોય છે. આના સંદર્ભમાં એક આપણે, મને નામ નથી યાદ, પણ એક સ્ટોરી છે. આપણે પ્રહલાદ મહારાજની જે હમણાં લીધું ને, પ્રહલાદ મહારાજના પુત્રની અને પ્રહલાદ મહારાજના ગુરુના પુત્રની, એ બંને જણા છે ને સાથે ભણતા હતા. તો એ લોકો વચ્ચે છે ને એકવાર જેમ બાળકો રમતા રમતા હોય ને, શરત લગાડે ને, તો એ બંને વચ્ચે શરત લાગે છે. તો એ જે ઋષિ પુત્ર હોય છે એ કહે છે કે ભાઈ હું ઊંચો, કારણ કે હું બ્રાહ્મણનો પુત્ર છું અને મોટા ઋષિનો પુત્ર છું. અને પ્રહલાદનો પુત્ર શું કહે છે કે ના ભાઈ, હું રાજાનો પુત્ર છું ને એટલા માટે હું મોટો. હવે બંને વચ્ચે શરત લાગે છે. અને બાળપણ હતું એટલે કે એ લોકો ઘણી વાર ને કે આપણે શરત લાગે એટલે કે એક જણ લાગે છે કે જો તું જીતી જઈશ તો મારે મૃત્યુ લેવાનું, અને હું જીતી જઈશ તો તારે મૃત્યુ પામવાનું. એટલે કે ભાઈ એવી રીતે આપની શરત લાગે છે. હવે એમાં નિર્ણય કોને બનાવવાનો, ન્યાયાધીશ કોને બનાવવાનો? તો જે એલો ઋષિ પુત્ર હતો ને, એ એના મિત્રને કહે છે, કે જે પ્રહલાદ મહારાજના પુત્ર હતા, એને કહે છે કે તારા પિતાને આપણે ન્યાયાધીશ બનાવશું. એ નિર્ણય કરશે કે કોણ મોટું. તો પછી ઓલો પ્રહલાદ મહારાજનો પુત્ર કહે છે કે પછી તો આગળ જઈને એમ પક્ષપાત કર્યો મારા પિતા, એમ નહીં કે ને, એવો તો આરોપ નહીં મૂક ને મારા પિતા ઉપર. તો કે ના જરાય નહીં, કારણ કે મારા પિતાએ મને કીધેલું છે કે તારા પિતા જે છે એ સારો ન્યાય કરવા વાળા છે, રાજા તરી પણ છે અને સારો ન્યાય પણ કરે છે, કારણ કે એમને બધું જ્ઞાન છે. હવે આવી રીતે બંને પુત્રો જાય છે પ્રહલાદ મહારાજ પાસે કે ભાઈ તમે કયો આ બેમાંથી મોટો કોણ? તો પ્રહલાદ મહારાજ પૂછે છે કે ભાઈ તમને લોકોને આવું સૂઝ્યું ક્યાંથી કે કોણ મોટો ને કોણ નાનો પૂછવાનું? તો કે અમે લોકો રમતમાં અમે લોકો બંને શરત લગાડી છે કે હું મોટો કે આ મોટો, અને જેમ પછી મોટો પુરવાર થશે બીજા મૃત્યુ પામવું પડશે. બંનેના પુત્રના નામ મને યાદ નથી આવતું, પણ આ સ્ટોરી છે આપણા પેલામાં. ત્યાર પછી શું છે કે ભાઈ પ્રહલાદ મહારાજ એકદમ છે ને ન્યુટ્રલ ડિસિઝન આપે છે. જેમ અહીંયા કે છે ને, જે શત્રુઓ તથા મિત્ર પ્રત્યે સમાન રીતે વર્તે છે. એટલે કે એને ત્યારે કોઈ ભેદભાવ નથી કે આ મારો પુત્ર છે અને આ એનો મિત્ર છે. એટલે ઈ પ્રહલાદ મહારાજ કહે છે કે ભાઈ આ ઋષિનો પુત્ર જે છે, તારો જે મિત્ર જે છે એ વધારે મોટો ગણાય, નહીં કેતું. તો હવે શું, પ્રહલાદ મહારાજના પુત્રને તો મૃત્યુનો દંડ મળે, એટલે કે મૃત્યુ એને સ્વીકારવાનું. એટલે હવે પ્રહલાદ મહારાજ કહે છે કે જા, તારે તો મૃત્યુ સ્વીકારવું પડશે, તારે જે કરવું હોય તો મૃત્યુ કરી. ત્યારે શું થાય છે, એ જે ઋષિનો જે પુત્ર હોય છે ને, એ પ્રહલાદ મહારાજના પિતાને પૂછે છે કે મહારાજ, હું આપને એક પ્રશ્ન પૂછી શકું? તમે કીધું કે ભાઈ હું બેમાંથી મોટો, બરાબર. તો હવે મને કયો કે હું તમારા કરતા પણ મોટો ગણાવ કે ન ગણાવ? ત્યારે પ્રહલાદ મહારાજ શું જવાબ આપે છે ખબર છે? તો કે હા, તું મારા કરતા મોટો ગણા. શું કામ? એનું રીઝન શું? તો કે ભાઈ તું મારા ગુરુનો પુત્ર છો, એટલે કે માટે તું મારા કરતા મોટો ગણા. અને પછી હવે જયારે પ્રહલાદ ગુરુના પુત્ર એ રીતે કહે છે કે હા તું મોટો ગણા, એ પછી પ્રહલાદ મહારાજને કહે છે કે તો પછી તમે મારા મિત્રને ક્ષમા કરી દો, એને માફ કરી દો, એને મૃત્યુ લેવાની જરૂર નથી.
કારણ કે મારે હવે મારો આદેશ તમારે પાળવો પડશે. તો પ્રહલાદ મહારાજ ત્યારે પછી એ પણ ઉદારતા દાખવે છે અને કહે છે હા તારી વાત એ બી બરાબર છે કે તારો આદેશ મારે માનવો પડશે કારણ કે તું મારા કરતા મોટો છો. અને એવી રીતે પછી એના પુત્રને કહે છે કે તારે હવે મૃત્યુદંડ સ્વીકારવાની જરૂર નથી. એટલે કે ટૂંકમાં કહેવાનો મતલબ અહીંયા આપણે જે સ્ટોરી લીધી કે ભાઈ પ્રહલાદ મહારાજ તો બહુ મોટા ભગવાનના ભક્ત હતા. એ ચાહત તો એ પાર્શિયાલિટી બી કરી શકત, રાજા બી હતા, બધું જ હતું એના પાસે, સત્તા બી હતી, બધું હતું. પણ એને શું શત્રુ અને મિત્ર પ્રત્યે સમાન રીતે વર્તે છે. એને પોતાના પુત્ર અને બીજા ગુરુના પુત્ર વચ્ચે કોઈ ત્યારે એવો ભેદભાવ ન રાખ્યો અને જે સાચું હતું એ રીતે પોતે વર્ણવ્યું. પછી જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં એટલે કે શું પ્રતિકૂળ અને અપ્રતિકૂળ સંજોગોમાં, ફેવરેબલ અને નોન ફેવરેબલ સંજોગોમાં, એમની કે હમણાં ઠંડી છે અને હમણાં પછી ગરમી છે, એ સિઝન પ્રમાણે નહીં. આપણે સુખ તથા દુઃખમાં આપણે ઓલરેડી ડિસ્કસ કરી ગયા. કીર્તિ તથા અપકીર્તિ એટલે કે માન અને અપમાન ને કીર્તિ અને અપકીર્તિ બંને એક જ ચીજથી સંભાવિત રહે છે. એટલે બધામાં એવી જ રીતે ન્યુટ્રલ ભાવથી રહે છે. જે દુસંગથી સદા અળગેલું રહે છે. દુસંગ શું છે? આપણે કહીએ ને તો બે ટાઈપના સંગ હોય. એક શું કહેવાય? સત્સંગ કહેવાય અને એક કહેવાય દુસંગ કહેવાય. તો સત્સંગ એટલે કે શું? જે આપણને ભગવાનની ભક્તિમાં આગળ વધવામાં મદદ કરે એ થઈ ગયું સત્સંગ. અને દુસંગ કયું? એટલે કે જે આપણી ભગવાનની ભક્તિમાં અવરોધ રૂપ હોય, આપણને બાધા બને, એ થઈ ગયો આપણો દુસંગ. તો જે ભગવાનના ભક્તો હોય છે આ તફાવત જાણે છે બસ કે આ મારી ભગવાન ભક્તિ કરવામાં મને સહાયરૂપ છે કે ભાઈ મને વિઘ્ન કરતા છે. તો એનાથી લોકો થોડો જે વિઘ્ન કરતા હોય એનાથી થોડો અળગો થઈ જાય છે. સદા મૌન ધારણ કરે છે તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે. આપણે આગળ જ જોઈએ કે નથી સંતુષ્ટ રહેતો કે નથી કોઈને મેળવવાની કોઈ કામનાની ઈચ્છા રહેતી. અને સદા મૌન ધારણ કરવાનો મતલબ શું? કે ભાઈ બને ને ત્યાં સુધી એટલો ચૂપ રહે ભગવાનનો ભક્ત. કારણ કે શું છે, આપણે આપણી જીભની જો ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવી લઈએ ને તો આમ જોવા જાવ ને તો આપણા બધી ઇન્દ્રિયો ઉપર અને ઇન્ક્લુડિંગ મન ઉપર આપણે કાબુ મેળવી શકીએ. જીભ ઉપર આપણે બે રીતે કાબુ મેળવી શકીએ. એક તો શું કે જરૂર હોય ને એટલું બોલવાનું, વધારે પડતું બોલવાની જરૂર નથી. તમે કહેશો કે તમે તો ડેઈલી 1 કલાકનો ક્લાસ લ્યો છો, 1 કલાક તમે જ ખાલી બોલે રાખો છો, થોડા ઘણા પ્રશ્નો પૂછો છો, એમાં લોકો થોડુંક અમે 1-2 મિનિટ બોલીએ છીએ તો તમે તો વધારે બોલો છો. તો છે ને એકચ્યુઅલી આપણે આ ભગવાનની ભક્તિ કરી આને આપણે સાથે એની સાથે કમ્પેરિઝન ન કરી શકીએ. હું જો ન બોલું તો આ પછી ક્લાસીસ ક્યાંથી ચાલે? પણ શું છે, સદા મૌન ધારણ કરવાનું. શું કે ભાઈ નકામું નહીં બોલવાનું, વગર કામનું નહીં બોલવાનું, ભગવાનના સિવાયનું કોઈ વધારે જે આપણને બોલવાની જરૂર ન લાગે એ નહીં બોલવાનું આપણે. પણ ભગવાન માટે જો જેટલું આપણને બોલવાનો મોકો મળે ને એટલું બોલવાનું. જે કીર્તિ પ્રભુજી આપણો એડ્રેસ છે. પ્રભુજી એટલે પ્રજલ્પ ના કરવાનો એમ. હા બસ, એટલે કે સંસારની વાતો નહીં કરવાની, ભગવાનની વિશે વાતો કરવાની, ફાલતુ વાતો નહીં કરવાની. એટલે કે આના સેન્સમાં લેવાનું છે કે સદા મૌન ધારણ કરવું. અને બીજું એ છે કે ભાઈ આપણે જીભને બીજી રીતે કંટ્રોલમાં રાખવાનું કે આપણે ખાવા પીવાની આપણી ફૂડિંગ હેબિટ ઉપર કંટ્રોલ રાખવાનું. જો આ બે રીતે આપણે જીભને કંટ્રોલમાં રાખીએ ને તો છે ને એના દ્વારા છે ને આપણી ઘણી બધી ઇન્દ્રિયો છે ને કંટ્રોલમાં આવી જાય છે. તમે જ્યારે લેવલ 3માં આવશો ને ત્યારે આપણે ઉપદેશામૃત કરીને પહેલું પુસ્તક લેશું ને આપણે, એમાં 11 મંત્રમાં છે ને પહેલા 2 મંત્ર આના ઉપર જ છે કે જીભને કંટ્રોલમાં રાખીએ તો આપણને કેટલી મદદરૂપ થાય છે બાકી બધી ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખવા માટે, કાબુમાં રાખવા માટે, ઇન્ક્લુડિંગ આપણું મન. એટલા માટે કહે છે કે સદા મૌન ધારણ કરે. આપણે જેમ કે ઘણી વાર આપણે શું છે મીટિંગમાં, જેમ કે અત્યારે ક્લાસરૂમ ચાલતો હોય, આપણે આપણા મોબાઈલ બધાને સાયલેન્ટ રાખ્યું હોય ને તો એવી જ રીતે છે ને અમુક ટાઈમ પછી આપણે આપણી લાઈફમાં પણ છે ને એવો કોઈક નિયમ લેવો જોઈએ કે આખા દિવસ દરમિયાન 15 મિનિટથી આપણે શરૂઆત કરવાની. 15 મિનિટ આપણે મૌન વ્રત પાડવાનું. આ ટાઈમમાં 8 દિવસે આવી જાય. આસ્તે આસ્તે ડ્યુરેશન વધારવાનું. 15ની અડધી કલાક, પોણી કલાક, 1 કલાક કરવાનું. એક સમય એવો આવશે ને કે તમે જોજો ને ઓટોમેટિકલી છે ને તમે દિવસમાં 2 થી 4 કલાક મૌન રહેશો ને તમને ખબર નહીં પડે. બહુ સરસ આપણને શાંતિ મળશે. એટલે કે સદા મૌન ધારણ કરે છે તે વસ્તુથી મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે. જે નિવાસ માટે ઘરની પરવા કરતો. આનો મતલબ શું કે ભાઈ આપણે અહીંયા દુનિયામાં આવ્યા છે, ભૌતિક દુનિયામાં આપણું પરમાનન્ટ ઘર નથી. અહીંયા ટેમ્પરરી આપણે છીએ. આપણે તો પછી અહીંયા આપણે પરમાનન્ટ ઘર બનાવવા માટે શું કામ આટલી બધી ચિંતા ને બધું કરીએ છીએ? જે મળે એ બધું બરાબર જ છે બસ. એટલે કે નિવાસ માટે જ ઘરની પરવા કરવાનો મતલબ આ સેન્સમાં લેવાનો છે આપણે કે આ ભૌતિક દુનિયા જ આપણા માટે ટેમ્પરરી છે. આપણું સાચું ઘર તો ભગવાનનું ધામ છે ને, ત્યાં આપણે જવાનું છે, ત્યાં આપણે પરમાનન્ટ આપણો આવાસ રહેવાનો છે.
અહીંયા તો જેમ આપણે ક્યાંક ફરવા ગયા હોય, હોટલમાં થોડા દિવસ રહ્યા, ધર્મશાળામાં રહ્યા કે ક્યાંક રહ્યા અને કરીને પછી આપણે નીકળી ગયા. એવી જ રીતે આપણે અહીંયા ભૌતિક દુનિયામાં આવેલા છીએ. નિવાસ માટે આટલી બધી આપણે પરવા કરવાની જરૂર નથી. આપણા ભારત દેશમાં તો આમ જોવા જઈએ ને કે ભાઈ ઘણા માણસો છે ને આખી એની જિંદગીની કમાઈ છે ને બે પાછળ ખર્ચી નાખે છે. એક તો શું પોતાનું ઘર બનાવવા માટે અને બીજું શું પોતાના બાળકોના લગ્ન માટે. આખી પોતાની જિંદગીની કમાઈ છે ને લગભગ આમાં જ વહી જાય છે. અને બેમાંથી શું ચીજ આપણી સાથે આવવાની છે? કાંઈ નથી આવવાનું. ઘરે આપણી સાથે નથી આવવાનું. અને જે બાળકોના લગ્ન માટે જે ખર્ચો કરીએ છીએ થોડા વખત માટે શું બધા લોકો જેને આપણે આમંત્રિત કર્યા હશે ને ખાઈ પીને ભૂલી જવાના છે. કોઈ યાદ નથી કરવાના કે આ ભાઈએ તો બહુ સારા લગ્ન કર્યા હતા, આમ છે. ઓ અચ્છા, એમાં તો હા બરાબર, હા થોડું ઘણું કંઈક મેનુ સારું હતું, કંઈક હતું. ઓ એટલે દૂર બેન્ક્વેટમાં કર્યા હતા ને, ઓલી હોટલમાં કર્યા હતા, ઈ ને અચ્છા અહીંયા બસ બધું ભૂલી જવાના છે, કાંઈ યાદ નથી રાખવાના. પણ આપણે કેટલી આખી જિંદગીને કમાઈમાં ખર્ચી નાખીએ છીએ. જે જ્ઞાનમાં દ્રઢ રહે છે, એટલે કે ભગવાનના જ્ઞાનમાં, આત્મજ્ઞાનમાં અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. હવે પછી અંતમાં 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે, જેવો આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે, એટલે કે જે સ્ટાર્ટિંગમાં ભગવાન બીજા શ્લોકમાં જે જવાબ આપે છે ને કે જે મારી ભક્તિમાં સંલગ્ન જે છે એ વધારે સિદ્ધ થયેલો છે. ત્યાર પછી આ બધું ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ લેવલ બતાવે છે, ભક્તોના ગુણ બતાવે છે. એ બતાવીને છેલ્લા શ્લોકમાં આવે સમરાઇઝ કરીને કહે છે અને એના ઉપર જ આવે છે. એટલે કે જે આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને જ પોતાની સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. એટલે કે આવી રીતે જે ભગવાનના ભક્ત હોય છે એ જ વધારે સિદ્ધ હોય છે. જે ભગવાનની સાકાર રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય છે એ જ વધારે સફળ હોય છે અને ભગવાનને પોતાનું પામવાનું જે પોતાનું ધ્યેય છે એમાં જ પોતે લાગેલા રહેલા હોય છે. એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મને અતિશય પ્રિય છે. તો આ રીતે આપણો અહીંયા 12મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. કોઈને પ્રશ્ન? કોઈ? સ્વપ્ન માતાજી, મોહનસિંહ પ્રભુજી, મહેશ પ્રભુજી, કંગન માતાજી, શશી માતાજી, ભાવના માતાજી, ચિંતન પ્રભુજી, અક્ષય પ્રભુજી, લક્ષ્મીદાસ પ્રભુજી, સુરેશ પ્રભુજી, કોઈને કોઈ પ્રશ્ન? મહેશ પ્રભુજી, આપણે છે, પૂછી શકો છો.